Hello friends, હું છું ડોક્ટર અનિલ પરમાર, આસિસ્ટન્ટ પ્રોફેસર એટ ડિપાર્ટમેન્ટ ઓફ મેથેમેટિક્સ, આર મહેતા કોલેજ ઓફ સાયન્સ એન્ડ સીએલ પરીખ કોલેજ ઓફ કોમર્સ પાલનપુર. આજના આ વિડિયો લેક્ચરની અંદર કર્વ ઇન R3 ઓર R2 વિશે ખાસ તો વાત કરશું. તો કર્વ ઇન R3 એ એકચ્યુઅલમાં છે શું? તો curve in R3 is nothing but it is the scalar function. So if curve in R3 વિશે આપણે ડિટેલમાં વાત કરીએ તો if for every u belongs to closed interval AB, scalar functions x is equal to x of r or x of u, આપણે ઉપર u લીધો છે, y is equal to y of u and z is equal to z of u are continuous. ખાસ કન્ટિન્યુઅસ એટલે અત્યારે સિમ્પલી લેંગ્વેજમાં જોઈએ તો પેન ઉપાડ્યા વગર ડ્રો કરી શકીએ એ પ્રકારનું ફંક્શન. વેન વેરિયેબલ u છે એ વેરિયેબલ છે, વેન વેરિયેબલ u વેરીઝ ફ્રોમ a to b, a થી b વચ્ચે કન્ટિન્યુઅસ છે, then boundary point of position vector boundary points of position vector r is equal to x of ui plus y of uj plus z of u k creates a curve in the space. Also remember that initial point of R is origin and it is stable. Initial point is known as origin and it is stable. Vector function f of u can be represented as the curve, and parametric function is nothing but the x is the function of u, y is the function of u and z is the function of u, where u is what? U is parameter of the curve. Now simple note that first one, if u1 u2 belongs to closed interval AB and u1 is not equal to u2, it implies that f of u1 is not equal to f of u2, then r is equal to f of u is simple arc or simple curve. પણ ત્યારે u1 અને u2 સરખા ન હોવા જોઈએ કોઈ પણ u1 અને u2 ઓફ ક્લોઝ ઇન્ટરવલ r માટે. અને આવી જ રીતે બીજી વાત કરીએ તો જો if u1 u2 belongs to close interval AB and u1 is not equal to u2, it implies that f of u1 is not equal to f of u2 and પણ f of a અને f of b એટલે કે terminal and initial values of f is equal, then r is equal to f of b is simple but closed curve. કેમ closed? તો કે initial અને terminal value સરખી છે, એટલે કે સપોઝ આ ઇનિશિયલ વેલ્યુ છે, આ કર્વ આમાં ફરતો ફરતો આવે છે અને અહીંયા ભેગો થાય છે, એટલે કે આ f of a છે અને
f of b છે બે સરખું થાય છે તો ક્લોઝડ થઈ જાય છે, બંધાઈ જાય છે. બંધાઈ જાય છે એટલે કે ઈ એક ક્લોઝ કર્વ છે. હવે આ જ વસ્તુને આપણે થોડાક એક્ઝામ્પલ થી જોઈએ. બહુ અગત્યનો પોર્શન એક્ઝામ્પલ, કારણ કે કોઈ પણ થિયોરિટિકલ કન્સેપ્ટ છે એ એક્ઝામ્પલ થી વધારે સમજવો સરળ છે. એક્ઝામ્પલ 1. So in R2 that we know that in R2 a function R is equal to f of u is defined as ui plus u square j, where 0 less than or equal to u less than or equal to 1 is, આને તમે ડ્રો કરવાનો પ્રયત્ન કરો તો સ્મૂથ આર્ક as given below. સ્મૂથ નો મતલબ શું? તો કે આપણી પાસે એક આ પોઈન્ટ છે એ ઓરિજિન છે 0 0 અને આ પોઈન્ટ ને આવી રીતે ડ્રો કરી શકાય છે 1 1. આ છે એ સ્મૂથ થાય, આ સ્મૂથ છે સપોઝ, પણ આ છે એ સ્મૂથ નથી કારણ કે અહીંયા તીખો ખૂણો બનાવે છે. તીખો ખૂણો બનાવે છે એટલે નોટ સ્મૂથ, અને આ છે એ સ્મૂથ. અને એક વાત યાદ રાખજો, બીજી વાત કરીએ તો સ્મૂથ એટલે કે ડિફરન્શિયેબલ હોવો જોઈએ, અને સ્મૂથ ન હોય તો કોઈક એવો પોઈન્ટ તમને મળશે કે જે જગ્યાએ સ્મૂથ ડિફરન્શિયેબલ નહીં હોય. તો એક્ઝામ્પલ નંબર 2. તો let R is equal to f of u is defined as u I plus modulus u into j, where -1 less than or equal to u less than or equal to 1 is piecewise smooth curve which is shown below. piecewise smooth એટલે મિત્રો કે આમ ટુકડા ટુકડા કરો તો જો આ ફંક્શન છે એ કંઈક આવું ફંક્શન છે, આ ટાઈપનું બને છે આ ફંક્શન. પણ અહીંયા તમે જો ખાસ જુઓ તો અહીંયા એંગલ બને છે તીખો, તો એ એક પોઈન્ટ ને છોડી દો તો બાકી બધે કેવું છે? સ્મૂથ છે. એટલા માટે આને પીસવાઇઝ સ્મૂથ કહેવાય. નાઉ આપણે જોઈએ લેન્થ ઓફ ધ કર્વ, વેરી ઇમ્પોર્ટન્ટ પોર્શન. લેન્થ ઓફ ધ કર્વ. બહુ અગત્યનો પોર્શન. લેન્થ ઓફ ધ કર્વ. તો પેલા તો એક કર્વ લઈએ. લેટ સપોઝ R is equal to f of u is smooth curve for u, અને u plus delta u belongs to AB. The vector AB એટલે કે હું તમને બાજુમાં એક ફિગર ડ્રો કરીને બતાવું મિત્રો. તો સપોઝ મારી પાસે આ એક કર્વ છે, આ એક કર્વ છે. તો આ જે પોઈન્ટ છે એને હું કહું B, આ જે પોઈન્ટ છે એને A, પણ A થી B તરફ એટલે કે u plus delta u, અને આ પણ u plus delta u, આ ટાઈપનો છે f of. હવે આ જે બાજુની ફિગરમાં દર્શાવેલું છે એ પ્રમાણે AB where u and u plus delta u are position vector of A and B.
આ બે પોઝિશન વેક્ટર છે ઓન કર્વ. હવે મારે AB ની લેન્થ ફાઇન્ડ કરવી છે, એને હું નામ આપું S. AB ની જે લેન્થ ફાઇન્ડ કરવી છે એને નામ આપું S. તો એના માટે જઈએ તો પેલા તો if r is equal to f of u, where r plus delta r is equal to nothing but f u plus delta u થશે. Then AB is what? Modulus of delta r. અને એને ડિફાઇન કરવો હોય તો આ બીજી રીતે લખવો હોય તો ડેલ્ટા r into ડેલ્ટા r એને સ્ક્વેર રૂટમાં લખી શકાય. સિમિલરલી ડેલ્ટા r upon ડેલ્ટા u into ડેલ્ટા r upon ડેલ્ટા u, એટલે કે ડેલ્ટા સ્ક્વેર u વડે સ્ક્વેર રૂટમાં ભાગીએ છે તો મલ્ટીપ્લિકેશનમાં લખવા પડે, તો મલ્ટીપ્લિકેશનમાં લખ્યા. હવે જો u tends to 0 હોય, delta u tends to 0, then ds is differential of AB. એટલે કે AB is equal to આપણે લખતા હતા તો એ હવે થઈ ગયું ds અને આ થઈ ગયું dr upon du, dr upon du, dr upon du into du. એટલે કે ds શું થઈ ગયું? મોડ્યુલસ dr upon du into du. હવે આને તમે ઇન્ટિગ્રેટ કરો તો ઇન્ટિગ્રેશન ds is equal to ઇન્ટિગ્રેશન મોડ્યુલસ dr upon du into du. અને with respect to આગળ વધીએ તો ds નું ઇન્ટિગ્રેશન શું થશે? s of position vector u integration u0 થી u એટલે કે a થી b dr upon du અને du શું થશે? dt. તો આવી રીતે આપણે સરફેસ વિશે જો વાત કરીએ તો એમાં બહુ આપણે લાંબી એની થિયરીમાં નથી પડતા, પણ સરફેસની થિયરીમાં પડતા પહેલા normal vector of surface is not that normal vector of surface is n is equal to rs cross r x cross ry upon square root માં modulus rx cross ry. આ જે છે એ થશે સરફેસ નું ફોર્મ્યુલા નોર્મલ સરફેસ. તો આના બે એક્ઝામ્પલ જોઈ અને આજની આપણી આ લેક્ચરની એક વાત પૂરી કરીએ. તો પહેલું એક્ઝામ્પલ, if x is equal to x y z, where z is equal to z of xy, એટલે કે z છે એ xy નું ફંક્શન છે. if x y અને z, z છે એ શેનું છે? x અને y નું ફંક્શન છે, are equation of surface, then find unit normal vector to this surface. હવે આ સરફેસમાં આપણે ફાઇન્ડ કરવું છે તો પહેલા તો r આપણને આપેલું છે, તો હિયર સોલ્યુશન જોઈએ તો let r is equal to f of x y અને z આવું આપેલું છે, એટલે કે xi plus yj plus z પણ કેવું છે? xy નું ફંક્શન છે zk. તો આનો rx શું થાય? rx એટલે કે પાર્શિયલ ડેરિવેટિવ ઓફ r with respect to x, એટલે કે આ xi નું 1, y નું 0 અને z નું શું થાય? del z by del x k. and similarly ry શું થાય? x નું 0, y નું 1 એટલે j
અને del z by del y k. તો it implies that rx cross ry એટલે કે પેલી રો I j k. બીજી રો શું થશે? rx ના વેક્ટર, rx ના વેક્ટર એટલે x નું 1 0 અને del z by del x અને 0 1 del z by del y આ ડિટર્મિનન્ટ થયો. તો આને જો સિમ્પ્લિફાય કરો તો શું મળે? માઇનસ del z by del x I માઇનસ del z by del y છે પ્લસ k મળે. તો નાવ હમણાં આપણે નોર્મલ વેક્ટર ડિફાઇન કરેલો છે સરફેસ માટે. તો નાવ n is equal to what? rx cross ry upon modulus square root modulus rx cross ry. તો આને જો સિમ્પ્લિફાય કરો તો rx cross ry જો આપણે ઉપર જ મેળવેલું છે del z by del x I del z by del y છે પ્લસ k અને આનું તમે સ્ક્વેર રૂટ અને મોડ્યુલસ સાથે લ્યો તો શું થાય? square root of del z by del x no square plus del z by del y no square plus 1. આ જે છે એ આપણો ફાઇનલ આન્સર. અને ના નેક્સ્ટ અને આજનું આ વિડિયો લેક્ચરનું લાસ્ટ એક્ઝામ્પલ નંબર 2. find the unit vector normal vector to the surface phi of x y z equal to 0 at any point. તો પેલા તો phi of x y z is equal to 0 આપેલું છે. બીજા નંબરે કે આપણને એટલું તો યાદ હોય કોઈ પણ ઇક્વેશન આપેલું હોય તો suppose z is equal to z of xy છે તો અને phi of x y z equal to 0 that means phi of x y z of xy equal to 0 આપેલું છે. તો આને હું પેલા x સાથે ડિફરન્શિએટ કરું અને પછી y સાથે ડિફરન્શિએટ કરું તો મને શું મળશે? x સાથે કરીશ તો now પાર્શિયલ ડેરિવેટિવ કરવો છે એટલે કે del phi by del x into del x by del x plus del phi by del y by del x plus sorry અહીંયા d આવશે del phi by del z અને dz by dx and del phi હવે y સાથે કરું તો dx by dy plus del phi by del y dy by dy plus del phi by del z dz by dy. હવે આપણને એટલી ખબર છે કે x નો ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ y 0 થાય અને y નો ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x 0 થાય એટલે કે આ 0 થાય અને ઉપરની વચ્ચેની ટર્મ છે એ 0 થાય. તો it implies that finally આપણને શું મળે? del phi by del x dx by dx એટલે 1 dx by dy by dx એટલે 0 અને del phi by del z dz by dx equal to 0 and del phi by del y plus del phi by del z dz by dy equal to 0. અહીંયા હું dz by dx ને સબ્જેક્ટ બનાવું dz by dx ને સબ્જેક્ટ બનાવું તો મને શું મળશે? minus phi x by phi z and del z by del y ને સબ્જેક્ટ બનાવો તો minus phi y phi z મળશે. હવે આ ઇક્વેશન નો યુઝ કરી અને આગળના એક્ઝામ્પલમાં જે ફોર્મ્યુલા મેળવેલું છે
એ શું મેળવેલું છે? n is equal to minus del z by del xi minus del z by del y છે plus k upon square root del z by del x no square plus del z by del y no square plus 1 સ્ક્વેર રૂટ ની અંદર. તો આને સિમ્પ્લિફાઈ તમે આપશો, હું બહુ ટાઈમ નથી લેતો, પણ 5xi plus 5yj plus 5zk upon square root 5x square plus 5y square plus 5z square. તો આ આપણને મળી ગયું નોર્મલ સરફેસ વેક્ટર. હવે આપણે નેક્સ્ટ લેક્ચર ની અંદર જોશું સોલિડ અને એને રિલેટેડ થોડાક અગત્યના પેરામીટર્સ લાઈક ગ્રેડિયન્ટ ઓફ વેક્ટર, ડાયવર્જન્ટ ઓફ વેક્ટર, નેબલા ઓપરેટર અને કર્લ વિશે. પણ એ બહુ અગત્યના છે. સાથે સાથે કાલના દિવસમાં આ ચેપ્ટરની આપણે પૂર્ણાહુતિ પણ કરી દઈશું. સો નેક્સ્ટ લેક્ચર ની અંદર ઇનફેક્ટ. સો ત્યાં સુધી તમે આને રિફર કરો અને લર્ન કરો. થેન્ક યુ.